ઇન્સ્ટન્ટ બની જાય એવા ઢોકળાની રેસીપી શેર કરીશ. તો મેં 1 વાડકી ચણાની દાળ, ચોખા, અડદની દાળ અને મગની દાળ લીધી છે. તો 1 વાડકી મેં ચણાની દાળ લીધી હતી, એના અડધા ચોખા લીધા છે. 2 ચમચી જેટલી અડદની દાળ લીધી છે અને 1 ચમચી મગની દાળ. હવે આપણે 3-4 વાર પાણી લઈ અને સરસ રીતે દાળને ધોઈ લેવાની છે. દાળને ધોઈ પાણી કાઢી લઈશું. ફરી આપણે પાણી એડ કરી અને 1 કલાક માટે રેસ્ટ આપીશું. 1 કલાક થઈ ગયો છે. હવે આપણે દાળ ચોખામાંથી થોડું પાણી કાઢી લઈશું. મિક્સર જાર લઈ અને આપણે ક્રશ કરીશું. હવે એમાં લીલા મરચાં એડ કરીશું. તમે લસણ ખાતા હોય તો લસણ પણ એડ કરી શકો છો. આદું લીધું છે, થોડી હળદર અને સ્વાદ અનુસાર મીઠું, અને જરૂર મુજબ પાણી એડ કરીશું અને દરદરું ક્રશ કરવાનું છે. તો આપણો ક્રશ થઈને રેડી થઈ ગયું છે. હવે આપણે એક બાઉલ લઈશું. તો બાઉલમાં લઈ લઈશું. હવે આપણે એમાં ખાંડ ઉમેરીશું, થોડું તેલ નાખીશું, સરસ રીતે મિક્સ કરીશું. હવે આપણે ઈનો એડ કરીશું. તમે ખાવાનો સોડા પણ એડ કરી શકો છો. થોડું પાણી લઈ અને ઈનોને એક્ટિવેટ કરી અને સરસ એક જ ડાયરેક્શનમાં એને ઘોળી લેવાનું છે. તો આપણે સરસ જાળીદાર ઢોકળા બનશે. હવે તેલને લગાવી પ્લેટ તૈયાર કરી લીધી છે. હવે આપણે એમાં ખીરું એડ કરીશું અને થેપી અને પાથરી લઈશું. તો એક જ સરખા આપણા ઢોકળા બનશે. તો સ્ટીમર મેં ગરમ કરી લીધું છે. હવે આપણે એમાં મરચું પાવડર નાખીશું. તો સ્ટીમરમાં મૂકી દીધું છે. 15 મિનિટ માટે આપણે બાફવા દઈશું. તો હવે ઢોકળા સાથે ખાવાની ચટણી બનાવી લઈશું. તો ધાણા લીધા છે, વરિયાળી લીધી છે. સૌથી પહેલાં એને વાટી લઈશું. ત્યારબાદ લસણ એડ કરીશું, એને પણ વાટી લઈશું. હવે આપણે મરચું પાવડર ઉમેરીશું. સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરીશું અને વાટી લઈશું. તો આપણી ચટણી વટાઈ ગઈ છે. હવે આપણે કટોરીમાં કાઢી લઈશું. હવે આપણે ઢોકળાને ચેક કરી લઈશું, બફાઈ ગયા છે કે નહીં. જો ચપ્પુ આપણું ક્લીન નીકળે તો આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. હવે એક પેન લઈશું, એમાં તેલ નાખીશું, એમાં ચટણી નાખીશું. અત્યારે હું ગેસ ઉપર પેન નથી મૂકી, તે પહેલાં આવી રીતે પ્રોસેસ કરી લેવાની. મિક્સ કરી અને આપણે ગેસ ઉપર પેનને ચડાવીશું. ધીમા તાપે ચટણી ચડવા દઈશું. તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે એક કટોરીમાં કાઢી લઈશું. જો તમારે ચટણી સ્ટોર કરવાની હોય તેમાં દહીં એડ કરવાનું. આપણા ઢોકળા પણ રેડી થઈ ગયા છે. હવે આપણે એને કટ કરી લઈશું. તમે આનો વઘાર પણ કરી શકો છો. વઘાર નથી કરવાની. તો સરસ મજાના આપણા જાળીદાર ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો હવે સર્વ કરીશું. થેન્ક યુ.